આ નાનિયા હિરિયાના કાંડા કલમ કરો રાત ભાંગી મદરી રાત બની આંખની માલિપાથી દડ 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 આ હુડા કોકદી કોર તો થાય હો અરે ક્યાં ગઈ મેરી ગરીબની દીવી અરે એ પંચાશીની જગ્યા માથે દુબરી વસ્તી છે અને 85ની જગ્યા માથે બોલી હતી મારા બાપ બાપુજીની દેવી હો મારા દીકરા રોમા શું ઓરતો લાવસ અને કદાચ મારી વસ્તી મદરી રાતે હાથ કરે અને બેટા જો 80 વર્ષની ડોહરની બની મારી વસ્તીની જો ખબરે ન આવું અને જો રોતાના આહુડા નો લૂસી દઉં ને તેની મને બાપુજીની દેવીને મને ભાણીની દેવીને મને ખોઈ લાગી જાય હો એ દુબરા જાણી મારી વસ્તી સામે હેરું માલે અને કદાચ આંગળી સીધે બેઠો જો તલવારનો વેરો ન લવને પેલી પેલી બાકુજીની જીવીને મને ખોઈ લાગી જાય મારી ઉગતા નાજ ડાલી દેવી મારી મેળડી કદાચ જાગતા મહાણી આવે કોઈ જાદુગર આવે કોઈ વૈદાગર આવે અને કદાચ કોઈ કામણિયા અલદના દાણા મંત્રી મારી વસ્તી માથે નાખે અને બેટા જો અલદના દાણા જો ફુલ્લા કરીને મારી વસ્તીને નો બતાવું જહો મરી દાહોદની સારી મરી ભેલાની સોટિયુની મરી બોજાના માંડા મનાળની મારા બાપ કર્મની કમાઈ मरी माँ के हरनाये हीरा कर धागलाली मरी माँ के हरनी ए पड़ाई मरे केवी कमाई करी सी केवी भक्ति करी सी हमारे दाहकिया कुलनी मालीबा केहर मात किया नहीं सरी नहीं संदर्भो काई नतु પણ મારે કેહરમાં હતા ને સીમ માદિયા મરીના કપાનું એક એક ગીંડવું તોડી એના આઈત્યા એને દેવીના ધાગલા બનાવ્યા અરે માતા પરની જગ્યા માથે બોલી હતી મારા કાર્ય રોમા તારા હૈયાની વેદના હું પૂજવાની દેવી હું કર્મની દેવી જાણું છું કે પણ તઈ દેવી માથે ઓરતો તો બસને પડી જગત ને રાજી કરાવવા બેટી જગત ને રાજી કરાવવા બેટી અરે મારી જાતી જિંદગીયું આમન સિમરતી ને આમન સિમરતી ને અરે મને જાતી જિંદગી મને ક્ષેત્રમાં બેઠી ને તો એ મારા બાપ પુણ્યની દેવી મારા બાપ કર્મની દેવી બોલી મારી વસ્તીને કહી દે ને એક માળાના મોતીલા બેટા કદાચ મારી કર્મની દેવીની કીધીયું કરે અને બેટા જો મારી વસ્તીની કીધી ન કરી દઉં
મારી પુરાણી દેવીને કીધા કર્યા હવે અને આવરા હાલે અને તો આવરા નો પાડે વિશ્વાસીને ચેતનથી મારા બાપ પૂંજડેલી મારી બોલી પાસે આયલા અને બોલી જો પાપ નો પડી દો તો જાણને નત મના અજાણ્યાને પુરાના એ નિર્દનિયો હુતો નિદર ભૈરો નિર્દનિયો હુતો નિદર ભૈરો જાણને નતો મરણ અજાણ્યાને હોય પૂરા રાગ નિર્ધનિયો હોતો નિદર ભૈરો જેને પેટ ભૈરાનું હોય કા મારી કડીની કંસારીઓની નાથિયા બલિયાની મન માપ નાથિયા બલિયાની મૃદુબના ભાગલાનો એ હિસાબી ભાગલાનો ખરેખર ભાઈ તમે મેં કોઈ દીવી નજરે નથી જોઈ એનો કોઈક સમય આવે એનું સોગડીયું આવે હજી કાઈ જમીન બેઠી છે પ્રસાદીની હેઠ મોઢાની માલી બાપ બેઠી છે મારી કડીની દેવી મારા મહાપુરુષની દેવી દેવીએ એક જ બોલી માની હતી જૈકામાં મારી વસ્તી ગરીબી રાખો બેટા અને જો એ ગરીબીનો હિસાબ જવા દઉં અને બેટા તમારી આંખમાંથી આહુડું પડે અને કદાચ જો હવા વેપની નાગણી બની જો આવીને ઊભી નહોતું ને તેથી મને કડીની દેવી મને બાપ રામજી રૂપાની દેવી મને ખોટ લાગી જાય મારા બાપ રૂપાની બેટા હજી કાલ અમારે મને નાની વસ્તીનો કણું તો ખાઈ અને બેઠી છો અને જગ્યા માથે મેં બોલ માંડ્યો તો અને મારો બોલ સમજી મારી વસ્તી કદાચ છે ને હાલે અને જુગ જાય જુગનો પાયો જાય તો મારી વસ્તીને છેતરું અને બોલી જો બીજો બોલ માંડું આપણે બોલી પર હાલી આવે તો ના કરી પૂછો તો મને
એક દી બોલી હતી હો રેવા દે મારા હામ રામની રૂપાની દેવીની બોલી બોલી બેટા અરે બોલી છે રેવા દે ને એવા હતા તોય નતા ઓળખી કે ભાઈ અને જેની વરાણીની જગ્યા માથે મારા બાપ હામરાએ પોતાનો એકનો એક દીકરો વહી ગયો જે 3 દી થયા હતા પછી હુંવારા ઉતાર્યા નતા દેવી આવી ઉભરી મારા હામરા મારા ખાવું છે દયા બોલી રેવા દે મારા બાપ રૂપા રામની દેવી બાપ વાલિયા આય બગડી દેવી મળે મુલાવરાન સી બાબા જેવા કોઈ જાદુગરા કોઈ વૈદાગરા આવે મારા બાપ રામજી ની દેવી મારી માં ચાલુની યા ભલાઈ ઓધિયા વસિયાણીએ મારા બાપ રામજી માથે જેથી કા કર્યો ને તેથી મારી માં ચાલુ બોલી હતી કે આજ મારી મેલડી નંબરે હો ઘડીક વાર ખમા ભુવન લઈ લેવાનું ભાણિયા ભગવા ભેખની નાનિયા હિરિયાના કાંડા કલામની ખાંડિયા કુએ દીવી તો એવા સમયે આવે ખાલી આ કુવે હાડા 3 દી નું મળવું પડ્યું હતું બે પાસ નાતીલા હતા એને વિચાર કર્યો કે દીધવા આકડીની દેવીના દર્શન કરીને જાય છી હજી દેવી જમાડી એને પ્રાંગણે જાય છે કાતો તો આડા આમાં એવા કાંઈક એવા સકન થવા જોઈએ પણ આ તો આડું મળવું આવ્યું આપણને નાઈટ ને અપસકન થયા આ ભાતુજી ડોયા કે એટલે આપણે તો આખ્યું છે આપણે તો જોઈ છે કે આડું મળવું પડ્યું છે પણ આ ભાકુજી ડોહો તો બે આખી અખમ છે આને તો સકન શું અપસકન શું પણ તઈ નાતી લાવે ગણવટ કરી કે ભાકુજી ડોહો તો આખી અખમ છે એની દેવી વીરી આખું વિસી ગઈ હોય નકર અમને નાચ ને અપસકન નો કરાવે
કોક દી રણ વગડે વેળા પડે અને મને રણની દેવીને મને ધા કરે મને પોખાર કરે મારી પેલી મલાયની મોજ મારી કરમણી હાડના સ્વાગની કોઈ લાગ્યો લાગ માંડ્યા કોઈ જાદુગરો કોઈ બેટા બેટા મારી વસ્તી સામે કોઈ કુડી નજર માંડે અને મને ઉગતાની દેવી મને મેળવી ટપોરો મારી બેઠા અને જો હવા વેચની નાકડી બની ઓછી મૂડી છે થોડી મૂડી છે પાયકુ વિનાના પૌડા છે 15 મહિનાની મરણ પથારી હારા હારા સર્જન ડોક્ટર હતા ને એને હાથ અગર કરી નાખ્યા વાકાને ની આ પૌડાવડી વાત કરું છું પણ તઈએ દેવી આવી મારા બાપ જીવની દેવી આવી મારા મહિલા મારા મીઠિયા મારા હામી રેઠ કરાયલી મને જીવલાલી દેવી હામી રેઠ માં બેટા ત્રણ મહિના લગી દેવીનું પગથિયું મઠનું પગથિયું નતો સડ્યો દેવી હામી હેઠ હતી તઈએ મારા બાપ જીવાની દેવી બોલી બેટા કર્મે લઈતા હોય કીર્તારી કોઈ દી સઠીના નો સુકે ઓળખી લેને મને જીવના લીધી ને મને ઓળખી લે અત્યારે આવી હવે તો જવાની વેળા થઈ ગઈ છે ડોક્ટરોએ ના પાડી દીધી છે ખાટલેથી નીચે પગ નથી મેલાતા તઈએ બોલી હતી મારા બાપ જીવાની દેવી બેટા આઈલ્યા મારી જગ્યા માટે આઈલ્યા આવી જા મારી જગ્યા માટે
દમણો ગમે લવાર ખન ખન જરે અંગા ઘરના બૈરા વનમાં જાય તા તો વનમાં લાગે તા આમરોની જગ્યા માથે પાવા જેવું ધામ રસાયું છે પણ ઈ પ્રતાપ કેનો છે મારા દાદા અમરેલી ભક્તિનો પ્રતાપ છે મારા દાદા વસરામની ગરીબીનો પ્રતાપ છે આમરોની જગ્યા માથે એક થી ગોલી થી બેટા જો આમરોની જગ્યા માથે મારા અમરેલી ગરીબી જો જવા દઉં અરે એટલી મારા અમરેલી ગરીબીનો પાવો રસાયો છે બેટા જો પાવો જાખો પડવા દઉં ને દિલ્હી મને ડુંગર વાકીની દીવીને મને પાવાની દીવીને મને અમરેલી દીવીને મને ખોટ લાગી જાય જેના કુળમાં મારી પાવાની દેવી મારી હકદડી મારી પારકરી બેઠી છે મારી વસ્તી દેહ વધેની વાટે જાય અને બેટા આંગળી સીધે જો પોસાનો વેરો ન લઉં ને દિલ્હી મને અમરાની દેવીને મને ખોટ લાગી જાય તું તો અંતરની વાત જાણે છે આઈ તને કાઈ કેવું કાઈ તને કાઈ બધી કિતાબો નમો મેલડી નમો મંગલા રાજા વડલા ગોવિંદ ના મારા બાપ ગોવિંદ ન ભરાતી દેવી નાનિયા બડી હારે પાણીયું હારે હારેલ પાણીયું એકલ જાળનું એકલ જાળનું હારેલ પાણીયું હોય એકલ જાળવું હોય એકલ હોય ને એને સારે દેશીના બાવા મારી નાય એને જગતમાં કોઈ નો મોત મળે નહીં એને જગતમાં કોઈ નો
મોત મળે ભાઈ કોણ સાના રાખે મોહનીની વસ્તી એકલી આ વાલીઓ મૈકા કોઠીની જગ્યામાં છે જીના જીના બહુલા હુંડલે ડાકેલા બહુલા લાઈવ રાતે તરાવારો ઘેરો બહુ રોયો છે બધી રાતે ઉઠી જાય ને ઝૂંપડાની માલિકાથી એના પહોળા સામે જોતો હોય આંખની માલિકાથી ટપ ટપ આહુડા ફરતા હોય મારું જગતમાં કોઈ રહ્યું નહીં મારા બાપ ગોવિંદની દેવી મારું જગતમાં કોઈ રહ્યું મારું જગતમાં કોઈ નો રહ્યું ભાઈએ બોલી મારા વાલિયાના પહોળા રોમાં મારા મોહનીયાનો સેલો શ્વાસ હતો એને હલોહળ હતો મારી ગોવિંદની દીવની ભાવ હતો અને બેટા કદાચ સુધી મારા મોહનીયાની હલોહળની જગ્યા માથે મારા મોહનીયો બનીને કદાચ એક મુઠ્ઠી કણુકો દે અને તારા ડોક્ટરના જો નિદાન ખોટા ન કરી દઉં અને બેટા તારો ગીલો દીકરો જો તને પાછો ન આપું ને મને નાનિયા ભડીની દીકરી મને કોઈ લાગી જાય દીકરા જેવા દાન દીધા ડોક્ટરોએ ના પાડ્યું હતું કે આ બેન ને સંતાન થાય જ નથી અહીંયા દીકરીએ દીકરો દીધો અમે તો તને એટલું કહીશું વાલિયાના પહોળા રહ્યા ને વિશ્વાસી છે તને ખબર છે એને સિદ્ધ નથી એને સિદ્ધ